नमस्कार विद्यार्थी मित्रों, जय स्वामीनारायण, जय श्री कृष्ण। आजनो अभ्यास धोरण 9 विषय गुजराती विषयांक पाठ नंबर 8 छाल छोतरा अने गोटला। विद्यार्थी मित्रों, गया लेक्चर में अपने आ पाठनी शुरुआत करी नाखी छे। पाठ अधूरो छे, अधूरो पाठ आजे जोईए। तो छेल्ले आपणे अहीं आव्या हता कि छोतरा मोटे भागे मगफळीना ए मूल्यवान वस्तुओ छे। छोतरा मोटे भागे कया मगफळीना केवा छे, मूल्यवान वस्तुओ छे। पण गायो के मक्षिकाओने काम नथी आवता। શું કહે છે કે ગાયો કે મક્ષિકા એટલે કે માખીઓને એ કામ નથી આવતા, એટલે આપણે છોતરાને એક જગ્યાએ ખૂણામાં કે દિવાલ પાસે કે રસ્તા વચ્ચે ઢગલામાં નથી નાખતા। જો અહીં આપણને કટાક્ષ કર્યો છે લેખક, શું કહે છે કે ગાયોને કે માખીઓને મગફળીના જે ફોતરા છે એ કામમાં આવતા નથી, એટલા માટે આપણે ખૂણામાં નથી નાખતા, દિવાલ પાસે નથી નાખતા, રસ્તા વચ્ચે ઢગલામાં પણ નાખતા નથી। આપણે સિંગના છોતરાને સર્વત્ર વેરતા ભરીએ છીએ। સિંગના છોતરાને શું કરીએ છીએ? સર્વત્ર બધી જ જગ્યાએ વેરતા વેરતા ફરીએ છીએ। કેમ? સબ ભૂમિ ગોપાલકી। આ બધી જ ભૂમિ કોની છે? ગોપાલકી, શ્રી કૃષ્ણની। શા માટે પૃથ્વીની એક ચોરસ મીટર જેટલી જગ્યા પણ ફોતરા વિહોણી રાખવી? શા માટે પૃથ્વીની એક ચોરસ મીટર જેટલી જગ્યા પણ ફોતરા વિહોણી એટલે કે ફોતરા વગરની રાખવી? બધી જ જગ્યાએ પૃથ્વી ઉપર ફોતરા વેરવા જોઈએ। જો આપણે બગીચામાં જઈએ ત્યાંય સરખા બેસીએ નહીં, ત્યાંય કચરો પાડીએ। થિયેટરમાં જઈએ ત્યાં એવું કરીએ। થિયેટરમાં તો પિક્ચર ચાલતું હોય એટલે અંધારું જ હોય, એટલે સીટોની આજુબાજુ જેવો ને તેવો નાસ્તો કરીને રમણ ભમણ કરી નાખીએ। ઓફિસ કમ્પાઉન્ડમાં કચરો પાડીએ, શાળાના વર્ગમાં, સર્વત્ર બધી જગ્યાએ ફોતરા વેરતા વેરતા ચાલ્યા જઈએ છીએ। એક કવિએ કહેલું છે એટલા માટે જ, જો શું કહ્યું છે કે બેફામ તોય કેટલું થાકી જવું પડ્યું, નહીં તો જીવનનો માર્ગ છે ઘરથી કબર સુધી। એક કવિએ કહ્યું છે, શું કહ્યું છે કે બેફામ તોય કેટલું થાકી જવું પડ્યું, કે છે આ જિંદગી જીવવામાં કેટલું બધું થાકી જવું પડ્યું, બાકી તો જીવનનો માર્ગ તો કેટલો છે ઘરથી કબર સુધી। આપણા ઘરથી માંડી અને કબર સુધી જ આપણા જીવનનો માર્ગ છે, છતાં પણ આ જિંદગી જીવવામાં અને જીવવામાં કેટલો બધો થાક લાગ્યો, એવું એ કવિ આપણને કહે છે। શાયરે વ્યંગમાં કહ્યું છે, કટાક્ષમાં કહ્યું છે। શું કહ્યું છે કટાક્ષમાં? કે ઘરથી કબર સુધી કેટલી ટૂંકી જિંદગી છે, આપણા ઘરથી કબર સુધી જવામાં જિંદગી કેટલી ટૂંકી છે, પણ એટલામાં આપણને કેટલો બધો જિંદગીનો થાક અનુભવાય છે। માત્ર ઘરેથી કબર સુધી જવાનું છે એટલી જિંદગી જીવવામાં પણ આપણને કેટલો બધો થાક લાગે છે એ આપણને અહીં સમજાવે છે। ત્યાર પછી મને કવિને કહેવાનું મન થાય છે, લેખક શું કહે છે કે મને કવિને કહેવાનું મન થાય છે કે જિંદગીનો થાક ન લાગે કવિ। શું કહે છે લેખક? કે મને કવિને કહેવાનું મન થાય છે કે જિંદગીનો થાક તો ન લાગે કવિ। ક્યારે? તો જો તમે ઘરથી કબર સુધી ફોફા ખાતા ખાતા ટહેલતા ટહેલતા જાઓ અને ફોફાના ફોતરા સર્વત્ર વેરતા વેરતા જાઓ, તો મગફળીના ફોફા એટલે કે અંદરથી દાણા કાઢી લેવાના, જે ફોફા વધે એ ફોફાને કે છે કે ખાતા ખાતાને ટહેલતા ટહેલતા મગફળીના દાણા ખાતા ખાતા એના છોતરા વેરતા વેરતા ટહેલતા ટહેલતા ફરતા ફરતા જાઓ અને ફોફાના જે ફોતરા છે મગફળીના ફોતરાને સર્વત્ર બધી જગ્યાએ વેરતા વેરતા જાઓ, તો તમને આ જિંદગીનો થાક લાગે નહીં। બીજા એક ફિલ્મી શાયરે ગાયું છે, બીજા એક ફિલ્મી શાયરે ગાયેલું છે કે દિલ કે ટુકડે હજાર હુએ, એક યહાં ગીરા એક વહાં ગીરા। કે દિલના ટુકડા હજાર થઈ ગયા, એક યહાં ગીરા એક અહીંયા પડ્યો ટુકડો, એક વહાં ગીરા એક ટુકડો બીજે ક્યાંક પડ્યો। હવે દિલનું શું છે કે આપણામાંના કેટલાકની પાસે જે હોય છે, લેખક સમજાવે છે
કે દિલનું શું છે કે આપણામાંના કેટલાકની પાસે જ દિલ હોય છે, બધા પાસે નથી હોતું. વળી જેની પાસે હોય છે તેનું દિલ તૂટે છે, માત્ર ક્યારે? જુવાનીમાં જ. લેખક કહે છે જેની પાસે દિલ હોય છે એ પણ તૂટી જાય છે. ક્યારે તૂટી જાય છે? જુવાનીમાં, જ્યારે યુવાન હોય છે ત્યારે. એટલે દિલના હજાર ટુકડા થાય, દિલ તૂટી જાય એટલે હજાર ટુકડા થઈ જાય, અને એક અહીં ફેંકતા જઈએ અને એક ત્યાં ફેંકતા જઈએ, એવું સદભાગ્ય તો કોકને જ મળે છે. દિલના હજાર ટુકડા થઈ જાય, એક ટુકડો અહીંયા નાખીએ, બીજો ટુકડો બીજે ક્યાંક નાખીએ, આવું સદભાગ્ય, આવું નસીબ તો કોકને જ મળે છે. પણ ફોફા કે ટુકડે દો ચાર, ફોફા કે ટુકડે કિતને હુએ? દો ચાર હુએ, એક યહાં ગીરા એક વહાં ગીરા. એ ગીત તો ગૌરવપૂર્વક આપણે ગાઈ શકીએ છીએ. મગફળીના ફોતરાને બધું વેરીએ છીએ, એના ટુકડા ઘણા બધા હોય, બરાબર, એક યહાં ગીરા એક વહાં ગીરા, આ ગીત તો આપણે ગૌરવપૂર્વક ગાઈ શકીએ છીએ. શૈશવથી તે વૃદ્ધાવસ્થા સુધી, એટલે શૈશવસ્થા, નાના બાળકની અવસ્થા અને વૃદ્ધાવસ્થા સુધી, ઘરડા થઈએ ત્યાં સુધી, એટલે કે નાના બાળકથી માંડી અને વૃદ્ધ વ્યક્તિ સુધી. એટલે જ દિલના ટુકડા વેરાયેલા તો માત્ર કોલેજ કમ્પાઉન્ડમાં જ દેખાય છે. શું કહે છે લેખક? કે દિલના ટુકડા તો વેરાયેલા ક્યાં જોવા પણ મળે છે? માત્ર કોલેજ કમ્પાઉન્ડમાં જ. પણ ફોફા કે ટુકડે ઇધર ઉધર, યહાં વહાં સબ જગા. મગફળીના ફોતરાના ટુકડા છે એ તો ઇધર ઉધર, યહાં વહાં સબ જગા, એટલે કે બધી જ જગ્યાએ મગફળીના ફોતરાના ટુકડા આપણને જોવા મળે છે. કેવો કટાક્ષ કરે છે એ સમજવાનું છે. ત્યાર પછી જો કે આ પણ એક પુણ્યવંતી પ્રવૃત્તિ છે. શું કહે છે? આ પ્રવૃત્તિ કેવી છે? પુણ્યવંતી. એમાં જીવદયા સમાય છે કે ફોફાના ફોતરામાં જો સિંહ ફોતરા પણ હોય તો એના પર કીડીઓ આવે છે. ઘણીવાર તો કીડીઓ સહકુટુંબ મિત્ર મંડળ સહિત આવે છે. ઘણીવાર તો કીડીઓ સહકુટુંબ ફેમિલી સાથે મિત્ર મંડળ સહિત આવે છે. હવે કીડી બિચારું નાનું જંતુ, કીડી બિચારું કેવું જંતુ? એકદમ નાનું. આપણે ફોફાના પુત્રને રૂમાલમાં નાખીને કે નાની પોટલીવાળી ખિસ્સામાં રાખીને પછી મ્યુનિસિપલ કચરાપેટી દેખાય ત્યાં જઈને ઠાલવી શકીએ છીએ. વિદેશોમાં આવો સજ્જડ નિયમ છે, વિદેશમાં આવો કડક નિયમ છે કે આવા ફોતરાઓ કચરો કચરાપેટીમાં જઈને જ નાખવાનો. પણ આપણે અહીંયા કોઈ નાખતા નથી, કારણ કે આપણા દેશના લોકો તો ઘણા બધા દયાળુ છે એના કારણે. પણ આપણે તો જીવદયાવાળા માનવીઓ, આપણે કેવા માનવીઓ રહ્યા? જીવદયાવાળા માનવીઓ રહ્યા. આપણી કીડી બહેનો બિચારીને કેટલુંક ચાલીને છે કચરાપેટી સુધી ક્યાં જાય? આપણી કીડી બહેનો બિચારી કેટલું ચાલીને છે કચરાપેટી સુધી ક્યાં જાય? બિચારી થાકી ન જાય? કીડીબેન બિચારા થાકી ન જાય? એટલે આપણે દયા આણીને એને ફોતરાની હોમ ડિલિવરી આપીએ છીએ. એટલા માટે આપણે કીડીઓને શું કરીએ છીએ? કીડીઓની ઉપર દયા રાખી અને ફોતરાની હોમ ડિલિવરી આપીએ છીએ, એટલે કે કીડીઓ જ્યાં હોય ત્યાં બધે જ આપણે ફોતરા વેરતા વેરતા જઈએ છીએ. કીડીઓ સર્વત્ર, એટલે શું થાય પછી? કીડીઓ સર્વત્ર, બધી જગ્યાએ કીડીઓ, ફોતરા સર્વત્ર, બધી જગ્યાએ ફોતરા જોવા મળે, સેવ ભૂસું ચવાણું અને દાણા સર્વત્ર, સેવ ભૂસું ચવાણું એના દાણા સર્વત્ર, બધું જ આપણને બધી જગ્યાએ જોવા મળે. એટલે કીડીઓ સર્વત્ર, આપણી લાગણીઓ પણ સર્વવ્યાપી, આપણે ત્યાં કીડી મકોડા માખી મચ્છર સર્વવ્યાપી, આ બધું જ બધી જગ્યાએ જોવા મળે. કારણ કે આપણે આટલી બધી ગંદકી કરીએ છીએ, આટલો બધો કચરો બધે નાખીએ છીએ, જેના કારણે કીડી મકોડા માખી મચ્છર બધું સર્વવ્યાપી જોવા મળે. આપણે બધા માનવીઓ અને જંતુઓ પરસ્પર પ્રેમ રાખીને કેવું મધુર જીવન જીવીએ છીએ. આપણે બધા માનવી જીવજંતુ બધા જ એકબીજાની સાથે હળીમળી કેવો પ્રેમ રાખીને મધુર જીવન જીવીએ છીએ. મૂરખ તો કોણ છે? મૂર્ખાઓ તો કોણ છે? યુરોપ અમેરિકાવાળા આ સમજી શકતા જ નથી. અરે રે, કારુણ્ય કારુણ્ય, અપાર કારુણ્ય, અરે રે, ઘણી મોટી કરુણા કહેવાય. તો કે મૂર્ખાઓ તો કોણ છે? યુરોપ અને અમેરિકાવાળા. કારણ કે એ લોકો આવું સમજી શકતા જ નથી. કોના જેવું?
આપણા દેશના જેવું, કે આપણે તો માનવીઓ અને જંતુઓ પરસ્પર પ્રેમ રાખી અને મધુર જીવન જીવીએ છીએ. કેટલો બધો કટાક્ષ કરેલો છે પાઠમાં, ખ્યાલ આવે છે? અને હવે વાત કરે છે છાલ. જો વિદ્યાર્થી મિત્રો, ગોટલાની વાત કરી, પછી ફોતરાની વાત કરી, હવે આવે છે છાલ. છાલ, છોતરા અને ગોટલાની આપણી સંસ્કૃતિનો પ્રથમ પાયો કયો છે? છાલ. છાલ, છોતરા અને ગોટલાની આપણી સંસ્કૃતિનો પ્રથમ પાયો કયો છે? છાલ. બને તો શેની? કેળાની, પણ નારંગીની, મોસંબીની કે નાળિયેરની પણ ચાલે, આમાંથી કોઈ પણ ચાલે. આપણે આ બધા પ્રકારની છાલ સર્વત્ર ફેંકીએ છીએ ને. કેળાની છાલ, નારંગી, મોસંબી, નાળિયેર બધાની છાલ સર્વત્ર બધી જગ્યાએ ફેંકીએ છીએ. પણ ફેંકવા માટે કેળાની છાલ શ્રેષ્ઠ. પણ ફેંકવા માટે શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ છાલ કઈ છે? કેળાની. કેળું ખાઈને કેળાની છાલ આમ ફટાક દઈને ફગાવી દેવી એ તો આપણી પ્રિય રાષ્ટ્રીય રમત છે. કેળું ખાઈને કેળાની છાલ ફટાક દઈને ફેંકી દઈએ એ તો આપણા ભારત દેશની પ્રિય રાષ્ટ્રીય રમત છે. ઓલિમ્પિક વાળા દડા ફેંકની અને ભાલા ફેંકની રમતો રાખે છે એટલે આપણો પત્તો નથી ખાતો. આ ઓલિમ્પિક વાળા છે દડા ફેંકની અને ભાલા ફેંકની રમતો રાખે છે એટલે આપણો ક્યાંય મેળ પડતો નથી. કાંસાનો ચંદ્રક પણ નથી મળતો, છેલ્લામાં છેલ્લો ચંદ્રક પણ આપણને મળતો નથી. પણ કેળાની છાલ ફેંકની સ્પર્ધા રાખે તો ભારતીય ખેલાડીને જ સુવર્ણ ચંદ્રક મળે. ઓલિમ્પિક વાળા જો કેળાની છાલ ફેંકવાની સ્પર્ધા રાખે ને તો આપણા ભારતીય ખેલાડીને જ સુવર્ણ ચંદ્રક મળે. બીજાઓને બિચારાઓને આવડે જ નહીં, બીજા દેશના લોકોને બિચારાઓને આવડે જ નહીં કેળાની છાલ ફેંકતા, કારણ પ્રેક્ટિસ જ નહીં ને. બીજા દેશના લોકોને થોડી પ્રેક્ટિસ આપણા જેવી, આપણે તો કેવી પ્રેક્ટિસ. ઘરમાં ગમે ત્યાં બેઠા હોય, બારી ખુલ્લી હોય, બેઠા બેઠા કેળું ખાઈએ અને એ બારીમાંથી સીધો ઘા કરીએ એટલે સીધી કેળાની છાલ નીચે. ઘણી બધી પ્રેક્ટિસ છે આપણા દેશના લોકોને. બીજા દેશોના લોકો તો કેળા ખાઈને છાલ પ્લાસ્ટિકની બેગમાં મૂકીને ડસ્ટબિન પાસે જઈને અંદર મૂકી આવે છે. બિચારાઓને કંઈ ખબર પડતી નથી, એવી પ્રેક્ટિસ જ નહીં ને. ત્યાર પછી મેં તો અમેરિકામાં ત્યાંના ખેલાડીઓને મોઢા મોઢ સંભળાવ્યું. શું કહે છે લેખક? કે અમેરિકામાં ત્યાંના જે ખેલાડીઓ છે એ ખેલાડીઓને મોઢા મોઢ સંભળાવ્યું કે તાકાત હોય, તમારી માએ શેર સૂટ ખાધી હોય તો ઓલિમ્પિકમાં રાખો કેળાની છાલ ફેંકની સ્પર્ધા, છે તાકાત. શું કહે છે? કે અમેરિકાના ખેલાડી એ લોકોને મોઢા મોઢ એટલે કે રૂબરૂ સંભળાવ્યું કે તમારામાં તાકાત હોય ને અને તમારી માએ જો શેર સૂટ ખાધી હોય. સૂટ એક ઔષધિ છે કે શિયાળાની અંદર આપણે જે બધા પાક ખાઈએ છીએ બરાબર, એની અંદર ઉપયોગમાં લેવાતી એક વસ્તુ છે સૂંઠ. શેર એટલે કે પહેલાના સમયનું જૂનું માપ છે. તો શેર સૂંઠ ખાધી હોય તો ઓલિમ્પિકમાં રાખો શેની સ્પર્ધા? કેળાની છાલ ફેંકની સ્પર્ધા રાખો. કે લેખક કહે છે, છે તાકાત, તમારામાં તાકાત છે? કે એ લોકોએ મને પૂછ્યું તો પછી અમેરિકાવાળાએ લેખકને પૂછ્યું કે વોટ ઇઝ શેર સૂટ, કે આ શેર સૂટ શું છે? એ લોકોને ખબર ના પડી. લેખક કે મેં કહ્યું કપાળ તમારું. લેખક એનો જવાબ શું આપે છે? કપાળ તમારું. કે એટલી ખબર નથી એમ, મેં તો ઘરને ત્રીજે માળેથી ઘરની અંદરથી કેળાની છાલ ફેંકતા મિત્રોને જોયા છે કે જેમની છાલ બારીની બહાર, બાલ્કનીની બહાર, બરાબર સડકની વચ્ચોવચ પડે, 2 ફૂટ આમે નહીં ને 5 ફૂટ તેમે નહીં, બરાબર રસ્તાની મધ્યમાં. કંપાસ લઈને માપી જુઓ, માપવું હોય તો. લેખક કહે છે, શું કહે છે, એવા મિત્રોને જોયા છે કે ઘરની અંદર બેઠા હોય, બારી ખુલ્લી હોય, બેઠા બેઠા કેળું ખાઈને બેઠા બેઠા જ કેળાની છાલનો જે ઘા કરે સીધી બારીમાંથી બહાર, બાલ્કનીની બહાર પડે અને એ પણ પાછી બરાબર રસ્તાની વચ્ચોવચ જ પડે, 2 ફૂટ પેલી બાજુ નહીં, 5 ફૂટ આ બાજુ પણ નહીં, બરાબર રસ્તાની મધ્યમાં. કંપાસ લઈને માપવું હોય તો માપી જુઓ, અને માપવા જઈએ ત્યાં સુધી નીચે એકાદ સ્લીપ પણ થઈ ગઈ હોય. એટલા બધા મહાન છે આપણા દેશના લોકો. કેળાની છાલ ફેંકનું અજબનું કૌશલ્ય છે.
કેળાની છાલ ફેંકવાનું કૌશલ્ય અજબનું છે આપણી પાસે. સાંભળ્યું છે કે કેટલાક બાલમંદિરોએ આપણી આ સંસ્કૃતિની વિરુદ્ધ પ્રચાર શરૂ કરી દીધો છે. આપણે આ સંસ્કૃતિ લગાવી છાલ છોતરા અને કોટલાની સંસ્કૃતિ એના વિરુદ્ધ પ્રચાર શરૂ કરી દીધો છે. એટલે બાલમંદિરથી બાળકોને હવે ધીરે ધીરે સમજાવવામાં આવ્યા છે કે આવો કચરો ક્યાં નાખવો જોઈએ, કચરાપેટીમાં. અરે બાળકોને સ્વચ્છતાની ટેવોય પાડવામાં આવી રહી છે. હવે તો ધીરે ધીરે બાળકોને સ્વચ્છતાની ટેવો પણ પાડવામાં આવી રહી છે. પરિવર્તનનું કારુણ્ય એ તો અનહદ, આહા કહેવું પડે. પરિવર્તનની કરુણા તો અનહદ છે આપણામાં, આહા એટલે કે ખરેખર કહેવું પડે. તો વિદ્યાર્થી મિત્રો, આપણો પાઠ અહીં પૂર્ણ થાય છે. હાસ્ય એટલે પ્રભુ સાથે મૈત્રી, એમાંથી આ પાઠ લેવામાં આવ્યો છે. તો વિદ્યાર્થી મિત્રો, પાઠમાં ખબર પડી હશે કે છાલ છોતરા અને ગોટલા આખા પાઠની અંદર લેખકે કટાક્ષ કર્યો છે અને અવળી વાણી દ્વારા આપણને સમજાવવા માગે છે કે આપણા દેશના લોકો કઈ રીતે ગંદકી કરે છે, કચરો કચરાપેટીમાં નાખતા નથી. આના કારણે કટાક્ષ કરી અને પાઠમાં એક જ સંદેશો મળે છે, એક જ બોધપાઠ મળે છે કે આપણે કચરો હંમેશા કચરાપેટીમાં નાખવો જોઈએ, ક્યાંય ગંદકી કરવી જોઈએ નહીં. તો વિદ્યાર્થી મિત્રો, પાઠમાં ખ્યાલ આવી ગયો હશે. હવે હોમવર્કમાં પાઠના શબ્દાર્થ એટલે કે શબ્દ સમજૂતી અને સ્વાધ્યાય એ સારા અક્ષરે ગુજરાતીની નોટબુકમાં લખવાનું રહેશે. તો આજનો અભ્યાસ અહીં પૂર્ણ કરીએ છીએ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.